ખોલકાભાઈએ ખાધી ભેળ ને પૂરી. ખોલકાભાઈએ ખાધી આજે ભેળ ને પાણીપુરી. રગડો પેટીસ સાથે લીધી સેવ મધુરી. પૂરી વાળો હાથ બોળીને ડબાક પૂરી ભરતો. ખોલકાભાઈ તો મોજથી ખાતા પરસેવો નીતરતો. ફેરિયાનું તો ચપ્પલ તૂટ્યું સરખું કરતો હાથે. એ જ હાથથી ભરતો પૂરી વળી ફેરવતો માથે. ગંદા હાથે ખવડાવતો એ ઢગલો જંતુ જાય. ખોલકાભાઈને તાવ ચડ્યો ને ઝાડા ઉલટી થાય. પૂરી ખાધી 5 પરંતુ ઝાડા થયા 50. ગોળા ચડતા પેટ મહીને ઉલટીનો ત્રાસ. ખોલકાભાઈએ કરી પ્રતિજ્ઞા બહારનું ન ખાવું. ઘડીક પડી જાય તો મોજ પરંતુ પાછળથી પસ્તાવું. ખોલકાભાઈ તો દફતર લઈને રોજ નિશાળે જાય. ઘરનો નાસ્તો લઈ જાતા એ રોજ રિસેસમાં ખાય.